હેલો ફ્રેન્ડ્સ, હું સ્મિતા લીંબડ. તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ઉનાળા માટે સ્પેશિયલ અને એકદમ ઠંડક આપે એવી ચીકુમાંથી બનતી લસ્સી. ચીકુ શેક તો બધાના ઘરે બનતું હોય છે, તો આજે આપણે એક નવી જ રેસીપી ચીકુની લસ્સી બનાવીશું. ચીકુની લસ્સી બનાવવી ખૂબ જ સહેલી છે અને ફક્ત 5 જ મિનિટમાં બની જતી હોય છે. તો ચાલો રાજકોટ ફેમસ ચીકુ લસ્સી બનાવવાનું શરૂ કરીએ. ચીકુ લસ્સી બનાવવાની શરૂઆત કરતા પહેલા જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી મારા દરેક રેસીપીના વિડીયોનું નોટિફિકેશન તમને મળી શકે. તો ચાલો ચીકુ લસ્સી બનાવવાનું શરૂ કરીએ. ચીકુ લસ્સી બનાવવા માટે મેં આ 5 નંગ જેટલા ચીકુ લીધેલા છે, જેને મેં બરાબર રીતે ધોઈ લીધા છે. હવે આપણે બધા ચીકુની આ રીતે છાલ ઉતારી લઈશું. ચીકુમાંથી આ રીતે વચ્ચેનો જે વ્હાઈટ પાર્ટ છે તે કાઢી લેવાનો છે. અને હવે આપણે તેને આ રીતે નાના નાના પીસ કરી લઈશું. બધા ચીકુના આ રીતે મેં નાના નાના પીસ કરી લીધા છે. હવે આપણે એક તપેલીમાં જેટલી ક્વોન્ટિટીમાં લસ્સી બનાવવી હોય તેટલું દહીં એડ કરવાનું છે. જે મેં એકદમ મોરું દહીં લીધેલું છે. લસ્સી બનાવવા માટે ખાટા દહીંનો ઉપયોગ કરવો નહીં તો લસ્સીનો ટેસ્ટ એકદમ સરસ નહીં આવે. તમે અમૂલ દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. મેં આ ઘરે જ જમાવેલા દહીંનો ઉપયોગ કર્યો છે. હવે મેં તેમાં 3 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી છે. હવે આપણે આ રીતે ઝેરણીથી દહીંને ફેટી લેવાનું છે. ત્યારબાદ આ રીતે બરફના ટુકડા એડ કરવાના છે. લસ્સી બનાવવા માટે મિક્સર જારનો ઉપયોગ કરવાનો નથી. આ રીતે ઝેરણીની મદદથી જ લસ્સીને ચલાવી લેવાની છે. ત્યારબાદ તેમાં આ રીતે ચીકુને એડ કરીશું. હવે ઝેરણીથી આ રીતે થોડું પ્રેસ કરીને ફરી આ રીતે ઝેરણીને ચલાવી લેવાની છે. આ રીતે 4 થી 5 મિનિટ માટે ચલાવી લેવાથી ચીકુનો એકદમ સરસ ટેસ્ટ લસ્સીમાં બેસી જશે અને ચીકુ એકદમ સરસ રીતે લસ્સી સાથે મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી અને ક્રીમી એવી લસ્સી. હવે આપણે તેને ગ્લાસમાં આ રીતે એડ કરીશું. હવે આપણે ઉપરથી આ રીતે થોડા ચીકુના ટુકડા એડ કરીશું. તો છે ને તો
ફક્ત 5 જ મિનિટમાં બની જતી અને એકદમ ટેસ્ટી એવી લસ્સી। મેં આ 2 મોટા ગ્લાસ જેટલી લસ્સી બનાવી છે, તે પ્રમાણેનું માપ મેં કહેલું છે। જો તમારે વધારે લસ્સી બનાવવી હોય તો તમે ખાંડનું પ્રમાણ અને ચીકુનું પ્રમાણ તમારી રીતે વધારે ઓછું એડ કરી શકો છો। તો ઉનાળાની સિઝનમાં એકદમ ઠંડક આપે તેવી આ લસ્સી તમે એકવાર જરૂરથી ટ્રાય કરશો। અને જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક્સ ફોર વોચિંગ। મળીએ નેક્સ્ટ વિડીયોમાં।